હેલો વિદ્યાર્થી મિત્રો, હું ચૌહાણ અપેક્ષા આપના જ યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. તમે ભણી રહ્યા છો ઇલેક્ટ્રિકલ ડિપ્લોમા 5th સેમ ECA એનર્જી કન્ઝર્વેશન એન્ડ ઓડિટ, ચેપ્ટર નંબર 2 ઉદ્યોગોમાં ઉર્જા સંચયના અભિગમો. એનર્જી કન્ઝર્વેશન એપ્રોચીસ ઇન ઇન્ડસ્ટ્રી. ઇન્ડસ્ટ્રીની અંદર ઉર્જા સંચય, ઉર્જાનું સેવિંગ કઈ રીતે કરવું, એનર્જી સેવિંગ કઈ રીતે કરવું, એના વિશે આપણે અભ્યાસ કરીશું આ ચેપ્ટરની અંદર. ચલો, એનો ફર્સ્ટ ટોપિક છે એનર્જી એફિશિયન્ટ ઇલેક્ટ્રિકલ મોટરનો ઉપયોગ. એનાથી પહેલાં આપણે ઇન્ટ્રોડક્શન જોઈ લઈએ તો શું કહેવા માંગે છે. તો ઔદ્યોગિક ક્ષેત્રમાં ઇલેક્ટ્રિકલ એનર્જીનો વ્યાપક પ્રમાણમાં ઉપયોગ થઈ રહ્યો છે. શું કામ? તો ઇન્ડસ્ટ્રીની અંદર મોટર જે હોય એ વધારે બહોળા પ્રમાણમાં યુઝ થાય છે. એટલા માટે મોટરને ચલાવવા માટે ઇલેક્ટ્રિસિટી ખૂબ જ જરૂરી છે. એટલા માટે કરીને ઇલેક્ટ્રિસિટીનો વ્યાપક ઉપયોગ થઈ રહ્યો છે. બરાબર. આ ક્ષેત્રમાં પણ એનર્જીની કન્ઝર્વેશનની પૂરતી તકો છે. આ યુનિટમાં આપણે ઉદ્યોગોમાં એનર્જી કન્ઝર્વેશન માટેની રીતો, જેમ કે પાવર ફેક્ટરના સુધારણા, લાઇટનિંગ ડિઝાઇન અને એનર્જી એફિશિયન્ટ લાઇટ સોર્સનો ઉપયોગ, એનર્જી એફિશિયન્ટ મોટરનો ઉપયોગ, એના વિશેનો અભ્યાસ કરીશું. જો પાવર ફેક્ટરમાં સુધારા લાવીએ અને સારું પાવર ફેક્ટર આપણે ઇમ્પ્રૂવ કરીએ તો એનર્જીમાં ઘણો બધો સુધારો આવી શકે. એવી જ રીતે જો લાઇટનિંગ ડિઝાઇન હોય, લાઇટનિંગ ડિઝાઇન પ્રોપર કરવામાં આવે, જે જગ્યાએ આપણે વર્ક કરવું છે એ જગ્યાએ પ્રોપર લાઇટનિંગ આવતી હોય એ રીતે ડિઝાઇન કરવામાં આવે તો આપણે એનર્જી સેવિંગ કરી શકીએ છીએ. એનર્જી એફિશિયન્ટ લાઇટ સોર્સનો ઉપયોગ જે વધારે આઉટપુટ આપતું હોય, વધારે ઇલ્યુમિનેશન આપતું હોય એવી લાઇટનિંગ યુઝ કરી શકાય છે. બરાબર. એ રીતે આપણે ડિફરન્ટ ટાઈપ જોશું આગળ. ચલો, એનર્જી એફિશિયન્ટ ઇલેક્ટ્રિક મોટરનો ઉપયોગ. જેની એફિશિયન્સી વધારે હોય છે એવી મોટરનો ઉપયોગ કરવો જોઈએ. બરાબર. તો શું કહેવા માંગે છે જુઓ એનામાં કે ઉદ્યોગોમાં ઇલેક્ટ્રિક વપરાશ 70% મોટર પાછળ વપરાય છે. ઉદ્યોગોની અંદર જે ઇલેક્ટ્રિસિટી છે એ 70%, 100%માંથી 70% જે છે એ મોટર જ વાપરી લે છે. બરાબર. કૃષિ માટે કરોડો પંપ, બરાબર, કૃષિમાં જે મોટર ચલાવવાની હોય અથવા તો પંપ ચલાવવાના હોય, પંપ સેટ યુઝ કરવાના હોય, એના માટે પણ ઇલેક્ટ્રિસિટી વપરાય છે, ઇલેક્ટ્રિક એનર્જી વપરાય છે. બરાબર. ગૃહ ઉપયોગી જેવા કે પંખા, મિક્સર, પંપ સેટ, વોશિંગ મશીન, એસી, રેફ્રિજરેટર વગેરેમાં નાની મોટી વિવિધ પ્રકારની અનેક મોટરોનો ઉપયોગ થાય છે. આટલા માટે કરીને મોટર જે છે એ ઘણી જગ્યાએ યુઝ થાય છે. બરાબર. ને મોટરને ચલાવવા માટે ઇલેક્ટ્રિક એનર્જી જે યુઝ થાય છે. બરાબર. તો આપણે જો ઇલેક્ટ્રિક એનર્જીની અંદર સેવિંગ કરશું તો બહોળા પ્રમાણમાં આપણે એનર્જી સેવિંગ કરી શકશું. એટલા માટે કરીને એનર્જી એફિશિયન્ટ ઇલેક્ટ્રિક મોટરનો ઉપયોગ કરવો જોઈએ. બરાબર. હવે આ માટે મોટરના પરફોર્મન્સને અસર કરતા પરિબળો, મોટરના પરફોર્મન્સની કેરેક્ટરિસ્ટિક્સ, એનર્જી એફિશિયન્ટ મોટર અને તેના ફાયદાઓ, મોટરની એફિશિયન્સી વધારવાના પગલાં, આ વિશેનો અભ્યાસ કરીશું. બરાબર. ચલો, એના પછીનો ટોપિક છે ઇન્ડક્શન મોટરની પરફોર્મન્સની કેરેક્ટરિસ્ટિક્સ. ઇન્ડક્શન મોટર જે હશે, બરાબર, એની પરફોર્મન્સ કેરેક્ટરિસ્ટિક્સ કેવી હશે, કઈ રીતે એ પરફોર્મ કરતું હશે. બરાબર. કઈ રીતે ઇન્ડક્શન મોટર પરફોર્મ કરતી હશે, એનો પાવર ફેક્ટર શું હશે, એનો આઉટપુટ શું હશે, એનામાં જે લોસીસ થતા હશે એ કઈ ટાઈપના હશે, એ બધું આપણે આની અંદર જોઈશું. તો મોટાભાગની ઉદ્યોગોમાં જે મોટર યુઝ થાય છે એ કયા પ્રકારની હોય? ઇન્ડક્શન પ્રકારની હોય છે. બરાબર. મોટાભાગની જે મોટર હોય એ ઇન્ડક્શન પ્રકારની હોય છે ને મોટરનું ઇલેક્ટ્રિક એનર્જીનું મિકેનિકલ એનર્જીમાં કન્વર્ઝન થાય છે. બરાબર. મોટર હોય એનામાં આપણે ઇનપુટ તરીકે શું દઈએ છીએ? ઇલેક્ટ્રિક એનર્જી. બરાબર. આઉટપુટ તરીકે શું આવે છે? મિકેનિકલ એનર્જી. તો ઇલેક્ટ્રિકલ એનર્જીનું મિકેનિકલ એનર્જીમાં રૂપાંતર કરે છે. આમ કરવામાં કેટલીક એનર્જી, કેટલોક પાવરનો વ્યય થાય છે, લોસીસ થાય છે. તો એ લોસીસ કયા ટાઈપના હોય નીચે દર્શાવ્યા છે. ફર્સ્ટ ઓફ ઓલ શું છે? આયર્ન લોસીસ અથવા તો કોર લોસ. તો આ આયર્ન લોસ, એને બીજું નામ છે કોર લોસ પણ કહી શકાય. શું કામ? તો આ લોસ જે હશે એ કોરની અંદર થતા હોય એટલા માટે કોર લોસ કહેવામાં આવે છે. એના બે પ્રકાર છે. પહેલો હિસ્ટેરેસિસ લોસ, જે હિસ્ટેરેસિસની અસરને કારણે થાય છે. બરાબર. ને બીજો છે એડી કરંટ લોસ, જે કોરની અંદર ઇન્ડ્યુસ થાય છે એડી કરંટ. બરાબર. એ કરંટ
અને કોરના પ્રતિરોધને કારણે આ લોસ થાય છે. બંને લોસ ફ્લક્સ ડેન્સિટી અને ફ્રીક્વન્સી ઉપર આધાર છે. હવે શું છે, આ લોસીસ બહુ ઓછા પ્રમાણમાં થાય છે. કઈ રીતે? તો ઇન્ડક્શન મોટરમાં સપ્લાય વોલ્ટેજ અને ફ્રીક્વન્સી અચળ છે, બરાબર. જે ફ્રીક્વન્સી હોય છે એ અચળ હોય છે અને વોલ્ટેજ પણ અચળ રહે છે. એથી હિસ્ટેરેસિસ લોસ અને એડી કરંટ જે લોસ થાય છે એ અચળ રહે છે. તેથી આયન લોસ અચળ છે, બરાબર. જે આ અચળ રહે છે, બરાબર. ઇન્ડક્શન મોટરમાં રોટરમાં ઇન્ડ્યુસ થતા ઈએમએફની ફ્રીક્વન્સી ઘણી જ ઓછી હોય છે. તેથી રોટર આયન લોસ નગણ્ય છે, બરાબર. એટલે ગણી શકાય નહીં, એટલો ન્યૂનતમ પ્રકારમાં આ જે એડી કરંટ લોસ જે છે એ થાય છે. અને બીજો શું કહેવાય છે કે એડી કરંટ લોસ શું છે? અચળ છે, બરાબર. ચલો, આ બે ટાઈપ હતા કોના? તો આયન લોસ અથવા તો કોર લોસના. પેલો હિસ્ટેરેસિસ લોસ અને બીજો એડી કરંટ લોસ. ચલો, એના પછી આવે છે કોપર લોસ. તો કોપર લોસ શું કહેવા માંગે છે? જો કોપરની શું હોય? વાઇન્ડિંગ હોય, બરાબર. તો સ્ટેટરની અંદર જે વાઇન્ડિંગના પ્રતિરોધને કારણે સ્ટેટરમાં પાવર લોસ થાય છે, તેવી જ રીતે રોટરમાં પાવર લોસ થાય છે. આને શું કહેવાશે? કોપર લોસ કહેવામાં આવે છે. આ લોસ કરંટના વર્ગના પ્રમાણમાં બદલાય છે, બરાબર. કરંટના વર્ગના પ્રમાણમાં શું થાય છે? બદલાય છે. એ મોસ્ટ એમપી યાદ રાખવાનું. ત્રીજો જે લોસ છે એ છે મિકેનિકલ લોસ. તો મિકેનિકલ લોસની અંદર ફરી પાછા બે ટાઈપના લોસીસ છે. પહેલું છે ફ્રિક્શન લોસ અને બીજો છે વિન્ડેજ લોસ, બરાબર. તો ફ્રિક્શન લોસની અંદર શું હશે? ફ્રિક્શન એટલે એક ટાઈપનું ઘર્ષણ, બરાબર. તો ઘર્ષણ ક્યાં થાય? તો બેરિંગ વગેરેમાં ફ્રિક્શનને કારણે જે લોસ થાય છે, જે પાવરનો લોસ થાય છે, બરાબર. આ લોસ સ્પીડના પ્રમાણમાં બદલાય છે. સ્પીડ વધે તો લોસ વધે, સ્પીડ ઘટે તો લોસ ઘટે, સ્પીડ અચળ રહે તો લોસ પણ અચળ રહે છે, બરાબર. એ જ રીતે વિન્ડેજ લોસ એટલે પવન, બરાબર. હવાના કારણે જે લોસ થાય છે. રોટર ફરે છે ત્યારે હવાનો અવરોધ તેને નડે છે, તેથી જે પાવર લોસ થાય છે એને શું કહેવાશે? વિન્ડેજ લોસ થાય છે. આ લોસ જે છે એ સ્પીડના વર્ગના પ્રમાણમાં બદલાય છે. પેલું સ્પીડના પ્રમાણમાં બદલાય છે, આ સ્પીડના વર્ગના પ્રમાણમાં બદલાય છે, બરાબર. એ રીતે વિન્ડેજ લોસ જે છે એ સ્પીડના વર્ગના પ્રમાણમાં બદલાય છે. જો સ્પીડ અચળ રહે તો લોસ પણ અચળ રહે છે. ચલો, એના પછીનો એક લોસ છે એ સ્ટ્રે લોસ છે. તો સ્ટ્રે લોસ એટલે શું? તો કોર લોસ અને મિકેનિકલ લોસના સરવાળાને સ્ટ્રે લોસ કહે છે. આગળ આપણે જોયું કે કોર લોસ એટલે શું કહેવાય? એને બીજું નામ શું છે? આયન લોસ પણ છે, બરાબર. અને મિકેનિકલ લોસ, ફ્રિક્શન લોસ અને વિન્ડેજ લોસ. એટલે સ્ટ્રે લોસ એટલે કોર લોસ પ્લસ મિકેનિકલ લોસના સરવાળાને સ્ટ્રે લોસ કહેવામાં આવે છે, બરાબર. હવે આપણે એના પછીનું મોસ્ટ આઈએમપી એફિશિયન્સી એટલે શું? તો આઉટપુટ બાય ઇનપુટ. આઉટપુટ બાય ઇનપુટને શું કહેવામાં આવે છે? એફિશિયન્સી ઇન્ટુ 100, બરાબર. અને એફિશિયન્સીનું બીજું સૂત્ર પણ આ રીતે કહી શકાય કે આઉટપુટ પાવર અપોન આઉટપુટ પાવર પ્લસ લોસીસ. જો આપણે ઇનપુટની જગ્યાએ આઉટપુટ પાવર પ્લસ લોસ લખીએ તો પણ એ જ થાય, વેલ્યુ એ જ મળે. ને બીજું સિમિલર છે ઇનપુટ પાવર માઇનસ લોસીસ. ઇનપુટ પાવર માઇનસ લોસીસ લખીએ તો એનો મિનિંગ શું થશે? આઉટપુટ પણ થશે, બરાબર. તો ઇનપુટ પાવર માઇનસ લોસીસ ને ઇનપુટ પાવર અપોન ઇનપુટ પાવર ઇન્ટુ 100, બરાબર. તો આ રીતે એફિશિયન્સીના 3 સૂત્ર બની શકે. આઉટપુટ બાય ઇનપુટ ઇન્ટુ 100, આઉટપુટ અપોન આઉટપુટ પ્લસ લોસીસ ઇન્ટુ 100, ઇનપુટ પાવર માઇનસ લોસીસ અપોન ઇનપુટ પાવર ઇન્ટુ 100, બરાબર. ચલો, એના પછી આપણે જોઈશું કેરેક્ટરિસ્ટિક્સ. ઇન્ડક્શન મોટરની પરફોર્મન્સ કેરેક્ટરિસ્ટિક્સ. તો તમે અહીંયા જોઈ શકો છો કે એક એક્સિસ ઉપર લોડ લીધેલો છે. આપણે એક એક્સિસ ઉપર લોડને પર્સન્ટેજની અંદર લીધેલો છે, બરાબર. અને વાય એક્સિસ ઉપર શું લીધેલું છે? એફિશિયન્સી ને બીજો પાવર ફેક્ટર, બરાબર. હવે આપણે આને ધ્યાનથી ઓબ્ઝર્વ કરશું તો જોઈ શકાય છે કે જેમ જેમ લોડ વધતો જાય છે, જેમ જેમ લોડ ઇન્ક્રીઝ થતો જાય છે,
એમ આ ફ્રિક્શન લોસીસ અને વિન્ડેજ લોસીસ અચળ રહે છે, બરાબર. તમે જોઈ શકો છો, જુઓ અહીંયા ફ્રિક્શન લોસીસ અને વિન્ડેજ લોસીસની એક સીધી લાઈન છે, એ અચળ રહે છે. સેમ ટુ સેમ સ્ટ્રે લોસીસ, બરાબર. આ જે સ્ટ્રે લોસ છે એ પણ અચળ રહે છે. જ્યારે કોર લોસ છે કોર લોસ અચળ રહે છે અને આપણે કોપર લોસ જે છે એ લોડના વધારા સાથે થોડાક અંશે વધતો જાય છે, બરાબર. અને આપણે જોઈ શકીએ છીએ કે લોડના વધારા સાથે પાવર ફેક્ટર પણ ઇમ્પ્રૂવ થાય છે અને એફિશિયન્સી પણ ઇમ્પ્રૂવ થાય છે, બરાબર. આ રીતે આપણે ઇન્ડક્શન મોટરની પરફોર્મન્સ કેરેક્ટરિસ્ટિક્સ દર્શાવવામાં આવી છે, બરાબર. ચલો, એના પછીનો છે ટોપિક એનર્જી એફિશિયન્ટ મોટરના ફાયદાઓ. જો આપણે એનર્જી એફિશિયન્ટ મોટરના ફાયદા મીન્સ એનર્જી એફિશિયન્ટ મોટર યુઝ કરશું તો એના શું ફાયદાઓ થશે, બરાબર. અને શોર્ટમાં EEM પણ કહેવામાં આવે છે. ઘણી વખત શોર્ટ ફોર્મ પૂછાય છે કે EEMના ફાયદાઓ લખો, બરાબર. તો તમને ખ્યાલ પડવો જોઈએ કે EEM મીન્સ એનર્જી એફિશિયન્ટ મોટર. GTOમાં 2 વખત પૂછાઈ ગયેલો છે. તો ચાલો આપણે જોઈએ કે EEMના ફાયદાઓ શું છે મોટર યુઝ કરશું તો, બરાબર. તો સૌથી પહેલાં એ છે જે મોટર એફિશિયન્સી સ્ટાન્ડર્ડ એફિશિયન્સી, જે મોટરની એફિશિયન્સી સ્ટાન્ડર્ડ મોટર કરતાં વધારે હોય, સ્ટાન્ડર્ડ મોટરની જે એફિશિયન્સી હોય એના કરતાં પણ વધારે એફિશિયન્સી આપે એ મોટરને શું કહેવાશે? એનર્જી એફિશિયન્ટ મોટર કહેવામાં આવે છે. ઉચ્ચ એફિશિયન્સી મેળવવા માટે કોમ્પ્યુટર દ્વારા ડિઝાઇન, ચલો આવી મોટર કઈ રીતે બનાવવામાં આવે? તો ઉચ્ચ એફિશિયન્સી મેળવવા એની કોમ્પ્યુટરાઇઝ ડિઝાઇન કરવામાં આવે, સારી ઇલેક્ટ્રિકલ સર્કિટ યુઝ કરવામાં આવે, સારી મેગ્નેટિક સર્કિટ યુઝ કરવામાં આવે, ઉચ્ચ ગુણવત્તાવાળા મટીરિયલ યુઝ કરવામાં આવે. આ બધા જ સારા ગુણો ભેગા કરી અને એક જે મોટર બનાવવામાં આવે એનું નામ EEM, જે સ્ટાન્ડર્ડ મોટર જે આપણે યુઝ કરીએ છીએ નોર્મલ એના કરતાં પણ વધારે એફિશિયન્ટ હોય છે, બરાબર. તો કેટલી એફિશિયન્સી એની કેટલી હોય વધારે? તો 3 થી 6% જેટલી એફિશિયન્સી એ વધારે આપે, બરાબર. અને સ્ટાન્ડર્ડ મોટરની કિંમત કરતાં પણ એની કિંમત જે છે એ 15 થી 25% જેટલી વધારે હોય છે, બરાબર. તો આ એના ગુણો છે, બરાબર. હવે એના ફાયદાઓ શું છે? તો એફિશિયન્સી ઓટોમેટિકલી વધારે હોય તો તમારો લોસીસ જે હોય એ ઓછા થાય, બરાબર. પરિણામે લોસીસ ઓછા થશે તો આપણે એનર્જીનો સંચય કરી શકશું, બરાબર. સેકન્ડ પોઈન્ટ છે પાવર ફેક્ટરમાં સુધારો થાય, બરાબર. ત્રીજો છે લોસ ઓછા થવાથી હીટિંગ પણ ઓછું થાય. એ જે ગરમ થઈ જતી હોય મોટર એ ઓછી ગરમ થાય. શું કામ? તો લોસીસ ઓછા થાય છે એટલા માટે. લોડના ફેરફારની સાથે એફિશિયન્સીમાં ઓછો ફેરફાર થાય છે, એટલે કે ઓછા લોડ પર એફિશિયન્સી ઘણો ઘટાડો થતો નથી, બરાબર. નોઇઝમાં ઘટાડો થાય છે. શું કામ? ઘર્ષણ નથી થતો એટલે નોઇઝ ન આવે, એટલા માટે કરીને નોઇઝમાં ઘટાડો થાય છે. વોલ્ટેજમાં ફેરફારની ઓછી અસર થાય છે તથા ઓવરલોડિંગ સહન કરી શકે છે. વધારે એફિશિયન્સીવાળી મોટર હોય તો એનામાં ઓવરલોડ આપણે દઈએ તો પણ એ સહન કરી શકે એવી ગુણ ધરાવે છે, બરાબર. એટલા માટે EEM મોટરના ઘણા બધા ફાયદાઓ રહેલા છે, બરાબર. સિમ્પલી ખાલી એનું જે કોસ્ટ હશે, જે ખરીદવાની કોસ્ટ એ 15 થી 25% જેટલી વધારે હશે. બાકી એ જે આઉટપુટ આપશે એ ખૂબ જ સારું આઉટપુટ આપશે, બરાબર. આ ચેપ્ટરની અંદર આટલું સુધી રાખીએ છીએ, બરાબર. કંઈ પણ ડાઉટ હોય તો પૂછી શકો છો. ધન્યવાદ.